हाय केम छो दर्शक मित्रों અને સ્વાગત છે આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મરમાં। તો મિત્રો આજે આપણે એક અલગ જ અનોખી વાત કરવા જઈ રહ્યા છીએ કે રાત્રે કૂતરા કેમ રડે છે। તો તમને આ વાત સાંભળીને હસવું આવી શકે છે મિત્રો કે રાત્રે કૂતરા કેમ રડે છે, પણ એના પાછળના શું કારણો છે તે અને જે એનિમલ લવર છે, જે પ્રાણી પ્રેમી છે, એના વિશે શું કહે છે મિત્રો એ આપણે આ વિડીયોમાં જાણીશું મિત્રો। જે આપણા કૂતરા હોય છે મિત્રો, ઘણા લોકો કૂતરા પાળતા હોય છે અને આપણા ગામ કે શેરી કે સિટીમાં જે પણ કૂતરાઓ ફરતા હોય છે, ઘણી વખત રાત્રે ઘણા બધું ભસતા હોય છે અને રડતા હોય એવું આપણને લાગે છે મિત્રો। પણ આ કૂતરાઓ રાતે કેમ રડે છે અને કેમ આટલે ભસે છે મિત્રો, એના પાછળનું શું કારણ છે મિત્રો એ આપણે આજે જાણીશું મિત્રો। તો રાત્રે જે કૂતરા રડે છે એના પાછળનું શું કારણ છે, એનો જે એનિમલ લવર છે એ લોકો શું કહે છે એ જાણીએ મિત્રો। તો તે કહે છે કે જો કૂતરાનો કોઈ ઘા થયો હોય તો તે જે ઘા થયો એની પીડાથી કૂતરાઓ રાતે રડતા હોય છે મિત્રો। કે કૂતરાને કોઈ ઘા થયો કે કોઈ ઈજા થઈ હોય તો એના લીધે કૂતરાઓ રાતે રડતા હોય છે મિત્રો, એવું એમનું કહેવું છે મિત્રો। એના પછી એમનું એવું માને છે મિત્રો કે જો કૂતરાઓ કોઈ કારણોસર એકલા અનુભવતા હોય, એકલતા એટલે કે જો કૂતરા એમના કોઈ કૂતરા પાળેલો હોય અને તે વ્યક્તિ ના હોય, અથવા તો તેમના જે કૂતરાઓના જે બચ્ચા હોય છે કે એમના સાથે જે બીજા કૂતરાઓ હોય છે તે તેમની સાથે નથી હોતા અને તેમને એકલતા અનુભવાય છે તો કૂતરા રાતે રડે છે મિત્રો। એના પછી કહે છે કે જો હવામાનમાં ફેરફાર થાય છે મિત્રો તો કૂતરાઓને તે ખબર પડી જાય છે કે જે વાતાવરણ છે એમાં કોઈ ફેરફાર થાય છે તો તેની કૂતરાઓને ખબર પડી જાય છે અને મિત્રો એ આપણને જણાવવા માગતા હોય છે। એટલે કૂતરાઓ તે બોલીને જણાવવા માગતા હોય છે અને તે રડીને આપણે જણાવે છે, એટલે કૂતરાઓ રડતા હોય છે મિત્રો રાતે। એના પછી આપણે જાણીએ મિત્રો જે કૂતરા છે ફક્ત રાતે જ રડે છે, કારણ કે તે આખો દિવસ લોકોથી ઘેરાયેલા હોય છે, એટલે કે દિવસે તો લોકોની વચ્ચે કૂતરાઓ રહે છે તેથી તેમને કોઈ દુઃખ થતું નથી મિત્રો, પણ રાત્રે તે એકલા હોય છે ત્યારે તેમને કોઈ ઈજા થઈ હોય કે કોઈ તેમના બચ્ચા છે કે તેમના જે સાથીઓ છે એમની યાદ આવતી હોય ત્યારે તેઓ રડીને પોતાનું દુઃખ વ્યક્ત કરતા હોય છે મિત્રો। એના સિવાય મિત્રો આગળ જાણીએ કે જે આ પ્રાણી પ્રેમી છે મિત્રો, કે જે એનિમલ લવર છે તે કહે છે કે કૂતરું રડે છે એ ઘણા લોકો કહે છે કે કૂતરું રડે છે, એ સાચી વાત છે મિત્રો કે કૂતરું રડતું હોય છે અને ઘણા લોકો આને શુભ માનતા હોય છે અને ઘણા લોકો અશુભ માનતા હોય છે, પણ એ આ અંધશ્રદ્ધા છે મિત્રો। બાકી તમે આ જે એનિમલ લવર છે એમનું કહેવું છે કૂતરાઓ આ કારણોસર રાત્રે રડતા હોય છે કે તેમને કોઈ ઘા થયો હોય છે કો તો તે યાદ કરતા હોય છે, એના લીધે કૂતરાઓ રડતા હોય છે મિત્રો। તો મિત્રો તમને આ માહિતી કેવી લાગી? જો તમને માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ ઇન્ફોર્મને સબસ્ક્રાઈબ કરો મિત્રો। આભાર।